गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 8 पार्ट बी विषय सामाजिक विज्ञान पार्ट 6 मानव संसाधन, एमां जुओ पार्ट 6 मानव संसाधन। विद्यार्थी मित्रों, तमारी चौपड़ी में पेज नंबर 48 ऊपर जुओ, आटलू जाणो बराबर छे। 1991 में साक्षरतानो मापदंड नक्की थया मुजब भारतनी कुल वस्तीमांथी 0-6 वर्षनी वयने बाद करता जे वस्ती रहे तेनो साक्षरता दर काढवामां आवता। साक्षरताना दरमां आपणने वृद्धि जोवा मळी छे, एटले के हवे साक्षरतानुं प्रमाण वध्युं छे। हवे सामेनो पेज जुओ। जुओ विद्यार्थी मित्रों, साक्षरता टोचना 5 जिल्लाओ के कया 5 जिल्लाओमां साक्षरतानुं प्रमाण वधारे छे। અહીં તમને એક કોઠો આપ્યો છે, એ કોઠામાં તમને આપ્યું છે જિલ્લાનું નામ, કુલ સાક્ષરતાનું પ્રમાણ પુરુષમાં કેટલું અને મહિલામાં કેટલું। પ્રથમ આપેલું છે તમને અમદાવાદ જિલ્લો। અમદાવાદ જિલ્લામાં કુલ સાક્ષરતાનું પ્રમાણ 86.65%, પુરુષમાં 92.44%, મહિલામાં 82.29%। હવે આપણે જોઈશું સુરત। સુરતમાં કુલ સાક્ષરતાનું પ્રમાણ 86.65%, પુરુષમાં 91.05% અને મહિલામાં 81.02%। આમ તો કુલ તો અમદાવાદ અને સુરતમાં કુલ સરખું છે બરાબર ને। આણંદમાં કુલ સાક્ષરતાનું પ્રમાણ છે 85.79%, પુરુષમાં છે 93.23%, મહિલામાં છે 77.76%। હવે આપણે જોઈશું ગાંધીનગર। ગાંધીનગરમાં સાક્ષરતાનું કુલ પ્રમાણ છે 85.73%, પુરુષોમાં છે 93.59%, મહિલાઓમાં છે 77.37%। હવે આપણે જોઈશું ખેડા જિલ્લા। ખેડા જિલ્લામાં કુલ સાક્ષરતાનું પ્રમાણ છે 84.31%, પુરુષોમાં છે 93.40% અને મહિલાઓમાં છે 76.67%। બાજુના કોઠાના પ્રશ્નો આપણે પછી ચર્ચા કરીશું। હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને નવો ટોપિક શરૂ કરું છું, વ્યવસાયિક માળખું। કયો નવો ટોપિક છે આપણો? વ્યવસાયિક માળખું, ધ્યાનથી ભણો। દેશની કુલ વસ્તીમાંથી વિવિધ વ્યવસાયમાં રોકાયેલા લોકોને વ્યવસાય જૂથમાં સમાવી શકાય, તેમાં નંબર 1 બે જૂથ પાડ્યા છે। નંબર 1 છે કામ કરનાર જૂથ અને બીજું જૂથ આપેલું છે કામ નહીં કરનાર જૂથ, એમ બે ભાગ પડે છે। આમ દેશમાં ઝડપથી થતા ઔદ્યોગિકીકરણ, એટલે કે દેશમાં ઝડપથી ઉદ્યોગોનો વિકાસ થઈ રહ્યો છે, તો ઝડપથી થતા ઔદ્યોગિકીકરણથી કામ કરનાર જૂથ વધતું જાય છે બરાબર। ફરી એકવાર આપણે વાંચી લઈએ વ્યવસાયિક માળખું। દેશની કુલ વસ્તીમાંથી વિવિધ વ્યવસાયમાં રોકાયેલા લોકોને વ્યવસાય જૂથમાં સમાવી શકાય, તેમાં 1 કામ કરનાર જૂથ અને 2 કામ નહીં કરનાર જૂથ, એમ બે ભાગ પડે છે। દેશમાં ઝડપથી થતા ઉદ્યોગોના વિકાસના કારણે કામ કરનાર જૂથમાં વધારો થયો છે। હવે પછીનો ટોપિક છે તમારો, નવો ટોપિક છે વસ્તીમાં પરિવર્તન। વસ્તીમાં પરિવર્તનમાં જોઈએ, દેશની વસ્તીમાં 2 પ્રકારના પરિવર્તન જોવા મળે છે। દેશની વસ્તીમાં કેટલા પ્રકારનું પરિવર્તન જોવા મળે છે? 2 પ્રકારનું। 1 છે સંખ્યાત્મક પરિવર્તન, 2 છે ગુણાત્મક પરિવર્તન। સંખ્યાત્મક પરિવર્તનને આપણે સમજીશું, ક્યાંક વસ્તીમાં વધઘટ થતી જોવા મળે છે, વસ્તી વૃદ્ધિ દર અને સ્થળાંતરને લીધે આમ થાય છે બરાબર। વસ્તી વધતી જાય છે અને કેટલાક લોકો એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતર કરતા હોય છે, આથી સંખ્યામાં પરિવર્તન આવતું જાય છે। એ ઉપરાંત કેટલાક લોકો ભૂમિહીન લોકોની સ્થિતિ, કેટલાક લોકો પાસે જમીન હોતી નથી, ઓછી જમીન હોય છે, શહેરીકરણ, શહેરો મોટા થતા જાય છે, સામાજિક અને વહીવટી કારણોસર
તો કેટલાક સામાજિક કારણોસર સ્થળાંતર કરે છે, કેટલાક વહીવટી કોઈ નોકરી માટે શિક્ષણ માટે બરાબર સ્થળાંતર કરતા હોય છે, તો ફરીથી આપણે આમ વસ્તીમાં વધઘટ થાય છે. ફરી આપણે એકવાર સંખ્યાત્મક પરિવર્તન વાંચી લઈએ. સંખ્યાત્મક પરિવર્તન, ક્યાંક વસ્તીમાં વધઘટ થતી જોવા મળે છે. વસ્તી વૃદ્ધિ દર અને સ્થળાંતરને લીધે આમ થાય છે. ઉપરાંત ભૂમિહીન લોકોની સ્થિતિ, ઓછું જમીન પ્રમાણ, શહેરીકરણ તેમજ સામાજિક અને વહીવટી કારણોસર વસ્તીમાં વધઘટ થાય છે. સેકન્ડ આપણે જોઈશું ગુણાત્મક પરિવર્તન. તો ગુણાત્મક પરિવર્તન એટલે શું? તો ગુણાત્મક પરિવર્તન એટલે વ્યક્તિના વિચારોમાં પરિવર્તન આવે. આપણા વિચારોમાં પરિવર્તન આવે છે ને, આખો દિવસથી ગમે ત્યારે આપણા વિચારો સરખા હોતા નથી. આપણા સ્વભાવમાં પરિવર્તન આવે, બરાબર, આપણી રહેણીકરણીમાં પરિવર્તન આવે, આપણા જીવનમાં પરિવર્તન આવે, તો એને આપણે શું કહીએ છીએ? એને આપણે ગુણાત્મક પરિવર્તન કહીએ છીએ. ફરીથી ગુણાત્મક પરિવર્તન એટલે શું? વ્યક્તિના વિચાર અને સ્વભાવ, રહેણીકરણી, જીવનશૈલીમાં આવતું પરિવર્તન એ ગુણાત્મક પરિવર્તન છે. ગુણાત્મક પરિવર્તનની પાછળ ખંત, ઉદ્યમ એટલે મહેનત, રાષ્ટ્રીય ભાવના એટલે દેશ માટેની ભાવના, ઉત્સાહ, સાહસ વગેરે જવાબદાર કારણો છે. તો ફરીથી ગુણાત્મક પરિવર્તન માટે કયા કયા કારણો જવાબદાર છે? ગુણાત્મક પરિવર્તન માટે ખંત, ઉદ્યમ, રાષ્ટ્રીય ભાવના, ઉત્સાહ, સાહસ વગેરે પરિબળો જવાબદાર છે. અને જેનાથી વ્યક્તિના વિચારોમાં, સામાજિક લોકોમાં, સાંસ્કૃતિક જીવનમાં પણ કેટલાક પરિવર્તનો થતા હોય છે. ફરીથી મારી સાથે વાંચો, સમજાયું ને? હવે વાંચો મારી સાથે ગુણાત્મક પરિવર્તન. વ્યક્તિના વિચાર અને સ્વભાવ, રહેણીકરણી, જીવનશૈલીમાં આવતું પરિવર્તન એ ગુણાત્મક પરિવર્તન છે. તેની પાછળ ખંત, ઉદ્યમ, રાષ્ટ્રીય ભાવના, ઉત્સાહ, સાહસ વગેરે જવાબદાર કારણો છે, જેનાથી વ્યક્તિના વૈચારિક, સામાજિક, સાંસ્કૃતિક જીવનમાં કેટલાક પરિવર્તનો થાય છે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, ધાર્મિક જૂથની આપણે ચર્ચા કરીશું. ભારત, તમને એ તો ખબર જ છે કે ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. ભારત સર્વધર્મ સંભાવ ધરાવતો દેશ છે. બધા ધર્મને સમાન માને છે. આપણી સરકાર પણ ધર્મના નામે કોઈ પણ જાતના ભેદભાવ રાખતી નથી. તો આપણા દેશમાં અનેક ધર્મની પ્રજા વસે છે. એમાં કયા કયા ધર્મની પ્રજા વસે છે આપણા દેશમાં? હિન્દુ ધર્મની પ્રજા સૌથી વધારે. તો કયા ધર્મની પ્રજા સૌથી વધારે છે? હિન્દુ ધર્મની. ત્યાર પછી ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જૈન જથ્થોથી આવા વિવિધ ધર્મ પાળતા લોકો ભારતમાં વસે છે. એટલે કે ભારત એક ધર્મનિરપેક્ષ દેશ છે. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. ભારત સર્વધર્મ સંભાવ ધરાવતો દેશ છે. બે માર્કનો પ્રશ્ન પણ વિદ્યાર્થી મિત્રો પૂછાય તો આપણે સાથે વાંચી લઈએ અને સમજી લઈએ કે ભારત સર્વધર્મ સંભાવ ધરાવતો દેશ છે, આ વિધાન સમજાવો. તો ભારતમાં દરેક ધર્મની પ્રજા વસે છે, જેમાં હિન્દુ ધર્મની પ્રજા સૌથી વધારે છે. ત્યાર પછી ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જૈન જથ્થોથી ધર્મ પાળતા લોકો વસે છે. હવે આપણે જોઈશું ભાષા જૂથ. ભારત ઘણો વિશાળ અને વિવિધતા ધરાવતો દેશ છે. તેમાં અનેક ભાષાઓ અને બોલીઓ પણ બોલાય છે. આપણા ભારતના બંધારણ મુજબ બાવીસ માન્ય ભાષાઓ છે. કેટલી છે? 22. હિન્દી અને અંગ્રેજીને વહીવટી ભાષાનો દરજ્જો આપ્યો છે. તો કેટલી માન્ય ભાષાઓ છે? 22. અને કેટલી ભાષાને વહીવટી ભાષાનો દરજ્જો આપ્યો છે? બે ભાષા, હિન્દી અને અંગ્રેજી. આપણી રાષ્ટ્રભાષા હિન્દી અને આંતરરાષ્ટ્રીય ભાષા કઈ છે? અંગ્રેજી છે, બરાબર છે. ભારતમાં ભાષાવાર રાજ્યોની રચના પણ થયેલી છે. ફરીથી વિદ્યાર્થી મિત્રો, આપણે ભાષા જૂથ વિશે વાંચી લઈશું. ભારત ઘણો વિશાળ અને વિવિધતા ધરાવતો દેશ છે. તેમાં અનેક ભાષાઓ અને બોલીઓ બોલાય છે. બંધારણ મુજબ હાલ 22 માન્ય ભાષાઓ છે.
હિન્દી અને અંગ્રેજીને વહીવટી ભાષાનો દરજ્જો આપવામાં આવેલ છે. ભારતમાં ભાષાવાર રાજ્યોની રચના થયેલી છે. હવે નીચે બરાબર છે પ્રવૃત્તિ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, જો ચલણી નોટો હોય તેના પર છાપેલી માન્ય ભાષાઓ તમે ગણી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હું તમારું પાર્ટ બી પૂરું કરું છું.